Okay, let us start now. Do interrupt me if you cannot see my screen or if you cannot listen to my voice. I am on mobile internet, so there might be some issues. We are in physics. Subject code is 3110018. You have 5 units, and this subject is having 5 expected course outcomes. આ જે વિષય છે ફિઝિક્સ એના 5 અપેક્ષિત કોર્સ આઉટકમ છે કે એટલું તમને આ કોર્સ પૂરો થાય ત્યારે આવડવું જોઈએ. એમાંથી જે પહેલું યુનિટ છે એની માટે એવું અપેક્ષિત છે કે આ યુનિટ પૂરું થાય ત્યારે તમને ઇલેક્ટ્રોનિક મટીરિયલને બેઝિક થિયોરિટિકલ કન્સેપ્ટ છે, સામાન્ય સૂત્રો છે, એની સમજણ હોવી જોઈએ. યુ શુડ બી એબલ ટુ અન્ડરસ્ટેન્ડ થિયોરિટિકલ એન્ડ મેથેમેટિકલ કન્સેપ્ટ ઓફ ઇલેક્ટ્રોનિક મટીરિયલ્સ. એનું વેઇટેજ છે એ 22% છે. આઉટલાઇન ઓફ ધી કોર્સ ઓફ ધીસ યુનિટ. તમારું જે પહેલું યુનિટ છે એમાં ફ્રી ઇલેક્ટ્રોન થિયરી, ડેન્સિટી ઓફ સ્ટેટ્સ, એનર્જી બેન્ડ ડાયાગ્રામ, ક્રોનિક-પેની મોડલ, ઇકે ડાયાગ્રામ, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ બેન્ડ ગેપ મટીરિયલ્સ, ટાઈપ્સ ઓફ ઇલેક્ટ્રોનિક મટીરિયલ્સ, જેમાં મેટલ, સેમિકન્ડક્ટર, ઇન્સ્યુલેટર્સ આવશે. પછી ડેન્સિટી ઓફ સ્ટેટ અને ઓક્યુપેશન પ્રોબેબિલિટી, અને લાસ્ટલી ફર્મી લેવલ, ઇફેક્ટિવ માસ, ફોનોન્સ. આટલા ટોપિક્સ આ યુનિટમાં કવર થશે. You may check it from GTU syllabus. Now, how much we have done so far? આપણે અત્યાર સુધીમાં શું કર્યું છે? So we started the unit with classical free electron theory. વાહકતા, અવાહકતા, અલગ અલગ પદાર્થમાં કેટલી વાહકતા છે, કેવી રીતે વાહકતાને સમજી શકાય, વધારી શકાય, એની માટે ફ્રી ઇલેક્ટ્રોન થિયરીના અલગ અલગ મોડલ્સ પ્રપોઝ થયેલા છે. એમાંથી જે સૌથી પહેલું હતું એ ક્લાસિકલ ફ્રી ઇલેક્ટ્રોન થિયરી છે. ક્લાસિકલ ફ્રી ઇલેક્ટ્રોન થિયરી ઇઝ ધ ફર્સ્ટ ફ્રી ઇલેક્ટ્રોન થિયરી which was proposed to understand certain properties of conductors, and it was proposed by Drude and Lorentz. So we started our unit with classical free electron theory, and actually we started with revision of some basic terms: current density, mobility, relaxation time, collision time, drift velocity. આ બધાના સૂત્રો આપણે જોયા હતા, વ્યાખ્યા જોઈ હતી. પછી આપણે ઓહમના નિયમનું સદિશ સ્વરૂપ J is equal to sigma E તારવ્યું હતું. We did derive vector form of Ohm's law, J is equal to sigma E, and then we had discussed postulates of classical free electron theory. વાહકની વાહકતા સમજવા માટે, એના બધા ગુણધર્મો સમજવા માટે જે ફ્રી ઇલેક્ટ્રોન થિયરી પહેલી વાર આવી ક્લાસિકલ ફ્રી ઇલેક્ટ્રોન થિયરી, પણ એ 10 પૂર્વધારણાઓના આધાર ઉપર છે. તો જે 10 પૂર્વધારણાઓ છે, જે એના પિલર્સ કહેવાય, એ પૂર્વધારણા કઈ કઈ છે એ આપણે જોયું હતું. We did discuss 10 postulates in detail last time. So these 3 topics we have done so far. 3 ટોપિક્સ અત્યાર સુધીમાં થયા છે. તો ફટાફટ એકવાર રિવિઝન કરી લઈએ. કોઈને કંઈ ડાઉટ્સ હોય તો તમે પૂછી શકો છો. અધરવાઇઝ વિલ ગો ટુ ટુડેઝ ટોપિક. 3 ટોપિક જોઈ લઈએ. ડાઉટ હોય તો પૂછી લ્યો, ડાઉટ ન હોય અને લાસ્ટ ટાઈમ એબસેન્ટ હો તો આજે તમારું રિવિઝન થઈ જશે. પછી આપણે આજના ટોપિકમાં જઈશું. જે 3 ટોપિક્સ છે એમાંથી આટલા ક્વેશ્ચન્સ પૂછાઈ શકે. 6 પોસિબલ ક્વેશ્ચન્સ આર ધેર ફ્રોમ ધીસ 3 ટોપિક્સ, જે લાસ્ટ ટાઈમ લેક્ચર પૂરું થયું ત્યારે તમને આપવામાં આવ્યા હતા. અગાઉ કીધું છે, ફરીવાર કહું છું કે દર વખતે લેક્ચર પૂરું થાય ત્યારે તમને જે ક્વેશ્ચન્સ મળે એની લેક્ચર નોટ્સ બનાવો. દર વખતે લેક્ચર પૂરું થાય ત્યારે એક એલટી હશે, એલટી આપો. એલટીથી તમને ખ્યાલ આવશે કે તમે કેટલું લેક્ચરમાં સમજો છો. એલટી ઇઝ મેઝરમેન્ટ ઓફ યોર અન્ડરસ્ટેન્ડિંગ, and lecture notes will help you developing your own material on which you can bank upon during. Otherwise exam આવશે ત્યારે શું વાંચવું એ તમને ખબર નહીં હોય, તમારી પાસે વાંચવા માટે કંઈ હશે નહીં. બરાબર?
તો લેક્ચર પૂરું થાય ત્યારે જુઓ કેટલા ક્વેશ્ચન છે, એ ક્વેશ્ચનના આન્સર તમને લેક્ચરમાંથી જ મળી જશે. વચ્ચે વચ્ચે જ્યાં મને એવું લાગે હું કહીશ કે સ્ક્રીનશોટ લઈ લો, તો સ્ક્રીનશોટ લઈ લો, એમાંથી તમે આન્સર બનાવી શકશો. લાસ્ટ ટાઈમ જે લેક્ચર લીધું હતું એમાંથી આ 6 ક્વેશ્ચનના આન્સર બની શકે. હવે આજના કામ ઉપર જઈએ, સોરી, હવે પહેલા રિવિઝન કરી લઈએ, પછી આજના ટોપિકમાં જઈએ. Very first was the revision of basic terms, and we had this 4 definitions. 4 વ્યાખ્યા આપણે જોઈ હતી: current density, collision time, relaxation time અને mobility અને એના એકમ. આ તમારે યાદ રાખવા પડશે. You have to memorize all this formula and units, કારણ કે આમાંથી દાખલા પૂછાઈ શકે. ન્યુમેરિકલ્સ આ યુનિટના હશે અને આપણે કરશું એટલે, પણ એ વખતે તમને સૂત્રો નહીં આવડતા હોય તો નહીં આવડે. Then we did derive expression for drift velocity. Drift wave નું સૂત્ર તારવ્યું હતું. Drift wave એટલે શું? તો કે જ્યારે બાહ્ય વિદ્યુત ક્ષેત્ર આપણે આપીએ ત્યારે વાહકની અંદરના ઇલેક્ટ્રોન એક ચોક્કસ દિશામાં વેગ અનુભવે, એનું ડ્રિફ્ટિંગ થાય, અને એ જે વેગ અનુભવે એને ડ્રિફ્ટ વેગ કહેવાય. તો ડ્રિફ્ટ વેગનું સૂત્ર શું? આવો એક સવાલ પૂછાઈ શકે એક્ઝામમાં, અને એ લાસ્ટ ટાઈમ આપણે જોયો હતો. The formula of drift velocity is Vd, which is equal to E by m into tau. Capital E is electric field, small e is charge of electron, m is mass of electron, tau is relaxation time. After this topic, we did see vector form of Ohm's law. આ ટોપિક પછી બીજો ટોપિક જે લાસ્ટ ટાઈમ આપણે લીધો હતો એ હતો ઓમના નિયમનું સદિશ સ્વરૂપ. V is equal to IR. આ ઓમનો નિયમ છે જેમાં V, I, R ત્રણેય અદિશ રાશિ છે. V, I and R, all the three are scalar quantities, but you can always express it in terms of current density and electric field. And if you express it, the relation which you get is J is equal to sigma E. As J and E both are vector quantity, this is called vector form of Ohm's law. વિદ્યુત પ્રવાહ ઘનતા અને વિદ્યુત ક્ષેત્ર બે સદિશ રાશિ છે, એટલા માટે J is equal to sigma E ને ઓમના નિયમનું સદિશ સ્વરૂપ કહેવાય. And then we had discussed postulates of classical free electron theory. As I said just now, there are several theories to explain behavior of free electron in materials. Very first one is classical free electron theory proposed by Lorentz and Druth. તો અહીંયા 4 પૂર્વધારણા છે, હું વાંચીશ નહીં કારણ કે લાસ્ટ ટાઈમ આપણે ડિટેલમાં ડિસ્કસ કરી હતી. And then you have 6 more. So these are the 6 more postulates. Postulates એટલે પૂર્વધારણા. Sorry. So this is what we have done so far. If anyone has any doubt, you can ask. જો કોઈને કાંઈ પૂછવા જેવું લાગતું હોય તો પૂછી શકો છો. અધરવાઇઝ આજના ટોપિક જોઈએ. આજે આપણે શું કામ કરવાનું છે? Today we'll see 2 more topics from classical free electron theory only. Classical free electron theory ની હજી આપણે ખાલી પૂર્વધારણા જોઈ છે. તો આ પૂર્વધારણાના આધારે કયા કયા તારણો આપણને મળ્યા? તો એક તો વિદ્યુત વાહક જે વાહકતા જાણી શકાય. We can derive expression for electrical conductivity using classical free electron theory. Next, we can also derive expression for thermal conductivity with the help of classical free electron theory. So today we will derive expression for electrical conductivity and thermal conductivity using CFET, classical free electron theory. So let us start with electrical conductivity. Consider that there is a conductor of length L and cross-sectional area A,
which is connected to a battery of say V volt. તો જ્યારે કોઈ વાહક પદાર્થને V વોલ્ટની બેટરી સાથે જોડવામાં આવે ત્યારે એક બાજુ ધન વિદ્યુત ભાર હોય, એક બાજુ ઋણ વિદ્યુત ભાર હોય, તો એવું કહી શકાય કે અંદર E જેટલું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કર્યું આપણે. We have established electric field E inside the conducting material. Okay. So what will happen because of this electric field? જો તમે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કર્યું હોય તો એને લીધે શું થાય? જે મુક્ત ઇલેક્ટ્રોન્સ છે E જેટલું બળ અનુભવશે. The free electrons will experience force F is equal to EE, and because of the force they will experience drift velocity, which can be given as EE by m into tau. Let this be our first equation. Now we know that current in this conductor can be given as Q by T or else NE by T, and then current density can be given as J is equal to I by A. But then you have two more equations for current density. J is equal to sigma I and J is equal to NEBD. આવા બીજા બે સમીકરણ પણ છે આપણી પાસે વિદ્યુત પ્રવાહ ઘનતાના. So let us compare this to sigma E છે તો ઓહમના નિયમનું સદિશ સ્વરૂપ છે. NEBD અગાઉ તમારે આવી ગયું હશે 12th સ્ટાન્ડર્ડમાં. So what if we compare this to sigma E and NEBD? So we get sigma E is equal to NEBD. Using equation 1, VD ની જગ્યાએ પહેલા સમીકરણનો ઉપયોગ કરો. This is what we get. I forgot to here. Is that okay? કોઈને કઈ આમાં અત્યાર સુધીમાં ડાઉટ છે? I assume no. So left side electric field E can be cancelled out with electric field E on the right side, and then what we are left with is sigma is equal to NE square tau by M. This sigma is electrical conductivity, and as we can see from this equation, this sigma is directly proportional to n. N is number density of charge carrier, and sigma is directly proportional to tau, which is relaxation time. હવે જેમ જેમ તમે ટેમ્પરેચર વધારો એમ શું થાય? As we increase temperature, relaxation time decreases. So we can say that as we increase temperature, conductivity decreases. So from this equation of sigma, we can conclude two things mainly. First, that more the charge carrier, more is the conductivity. જો કોઈ પદાર્થમાં વિદ્યુતભાર વાહકોની ઘનતા વધારે હોય તો એની વાહકતા વધારે હોય, બહુ સ્વાભાવિક છે. The second conclusion which we can draw is
that as we increase the temperature of any conductor, relaxation time decreases. કારણ કે જેમ જેમ તમે તાપમાન વધારો એમ પદાર્થની અંદર રહેલા જે ઇલેક્ટ્રોન છે એની અથડામણ વધતી જાય. અથડામણ વધે એટલે અથડામણ વચ્ચેનો સમય ઓછો થાય. પહેલા 1 સેકન્ડમાં ઇલેક્ટ્રોન 5 વાર ભટકાતો હોય તો તાપમાન વધારો તો 1 સેકન્ડમાં 10 વાર ભટકાય તો રિલેક્સ થવાનો ટાઈમ રિલેક્સેશન ટાઈમ ઓછો થતો હોય. And because of that, sigma decreases, conductivity ઓછી થતી જાય. So that is what we can conclude from this equation, and this is what you are supposed to derive if you are asked this question in exam. So પરીક્ષામાં પૂછે તો આ સૂત્ર તમારે તારવવાનું થાય અને આ આકૃતિ તમારે દોરવાની હોય. Now let us see how to write it in the exam. પરીક્ષામાં કેવી રીતે લખશું? So સૌથી પહેલા તો તમે એક વાહક પદાર્થ લીધો છે, એની લંબાઈ, એની પહોળાઈ, એની પરિસ્થિતિ વર્ણવો. કન્સિડર a conductor of length L and cross section A subjected to electric field E. Let the charge on each electron be E and mass of electron be M. જેમ તમે વિદ્યુત ક્ષેત્ર આપો એમ ઇલેક્ટ્રોન ઉપર બળ લાગે. બળનું મૂલ્ય કેટલું હોય? E સ્મોલ e ઇન્ટુ કેપિટલ E. અને જો રિલેક્સેશન ટાઈમ ટો હોય જેને કોલિઝન ટાઈમ પણ કહેવાય, because in case of isotropic conductor relaxation time and collision time both are same. 10મી પોસ્ટુલેટ છે, જોઈ લેજો. એમાં આપણે એવી પૂર્વધારણા મૂકીએ કે રિલેક્સેશન ટાઈમ અને કોલિઝન ટાઈમ સરખા હોય આઇસોટ્રોપિક સોલિડ માટે. તો એની ઉપરથી ડ્રિફ્ટ વેગનું સૂત્ર આવું આપણને મળે, E by m ઇન્ટુ ટો. હવે જે ઓમના નિયમનું જે સદિશ સ્વરૂપ હતું એમાં આપણે શું કહીએ કે જો કંડક્ટિવિટી સિગ્મા હોય અને કરંટ ડેન્સિટી J હોય તો J is equal to sigma E. So this is the second equation, J is equal to sigma E. And then we also know that drift velocity and current density, they are also related. J and VD વચ્ચે તે સંબંધ છે. What is the relation between J and VD? So we can say that the relation is J is equal to any VD. So these three equations we have, J is equal to any VD where n is number density of electron. એકમ કદ દીઠ કેટલા ઇલેક્ટ્રોન છે એને નંબર ડેન્સિટી કહેવાય. E સ્મોલ e એટલે ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર, VD એટલે ઇલેક્ટ્રોનનો ડ્રિફ્ટ વેગ. Can you see the last line? છેલ્લી લાઈન દેખાય છે કન્ટિન્યુ લખેલી? No sir. Okay. હવે દેખાય છે? Now visible. Yes sir, દેખાય છે. આ સ્લાઇડમાં બીજું કંઈ નહીં આવે તો તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકો છો. વિદ્યુત વાહકતાનું સૂત્ર તારવો તો તમારો જવાબ આવી રીતે હોવો જોઈએ. Derive expression for electrical conductivity. So this is how you should write your answer. હજી આ પૂરો નથી થયો, અડધો જ છે, હજી બીજો આવશે. શું બોલો, શું કહેતા હતા? સર આ બધું બુકમાં લખવાનું છે? હા, આ બધું તમારે બુકમાં લખવાનું છે. ઓકે, થેન્ક યુ સર. ઓકે, આગળ જઈએ. So now if we compare second and third equation, second equation કયું હતું? ત્રણે ઇક્વેશન કોને યાદ રહ્યા? પહેલું ઇક્વેશન કયું છે? કોઈ ધ્યાન નથી. પહેલું ઇક્વેશન કયું છે? VD equal to E by m into tau. બરાબર. પછી
બીજું કયું J હતું? equal to sigma E. J is equal to sigma E. This is the first equation. J is equal to sigma E is second equation. J is equal to MEVD is the third equation. તો આપણે અત્યારે શું કહીએ કે ભાઈ જો આપણે સેકન્ડ અને થર્ડ ઇક્વેશન સરખાવીએ તો શું થાય? So what do you think will happen? Sigma E is equal to MEVD. હવે શું કરવાનું હતું? કોઈને યાદ છે? હવે મારે શું કરવાનું? Sir, first equation તમારી substitute પાસે બહુ કરો. ઓપ્શન જ નથી. VD છે, VD ની VD વેલ્યુ નું પુટ મૂલ્ય કરી. મૂકો, બરાબર? ની જગ્યાએ એનું વેલ્યુ મૂકી દો. તો VD ની જગ્યાએ આપણે E by m into tau આવું સબસ્ટિટ્યુટ કરીએ. What do we ઈ કટ get? થઈ જાય બંને. Very good. Electric field will get cancelled out on both sides, and this is what we get: me square tau by m. And as I explained earlier, this indicates that sigma is directly proportional to the number density of free electrons, and as we increase the temperature, collision time decreases and so conductivity decreases. એટલે જેમ તાપમાન વધારો એમ પદાર્થની વાહકતામાં ઘટાડો થતો જાય. એટલે આ જે સૂત્ર છે સિગ્મા ઇઝ ઇક્વલ ટુ એની સ્ક્વેર ટો બાય એમ, એની ઉપરથી બે તારણ તમને સમજાવવા જોઈએ. પહેલું તારણ કે વાહકતા જે છે એ સંખ્યા ઘનતા, જે વિદ્યુતભાર વાહકો છે એની સંખ્યા ઘનતા ઉપર આધારિત છે. જેમ તાપમાન વધારો હોય એમ રિલેક્સેશન ટાઈમ ઓછો થતો જાય અને વાહકતા ઓછી થતી. So that is what this formula is trying to tell us. And now you can take screenshot. This topic is over. We are going to next. So you may take screenshot. Let us move to next now. બીજા ટોપિકમાં જઈએ. બીજો ટોપિક છે થર્મલ કન્ડક્ટિવિટી, ઉષ્મા વાહકતા. So two things I would like you to understand. ધારો કે કોઈ એક પદાર્થ છે એનો આપણે સળિયો લઈએ L લંબાઈ અને A ક્રોસ સેક્શન જેટલું. બીજો પદાર્થ છે એનો રીતે L લંબાઈ A 8/ના ક્ષેત્રફળ વાળો સળિયો લઈએ. ત્રીજો પદાર્થ છે, ત્રીજું મટીરિયલ છે, એની માટે તે એ જ પ્રકારનો સળિયો લઈએ. આ ત્રણ અલગ અલગ ધાતુના તમે રોડ્સ લ્યો. અને એક છેડો ગરમ કરો. Heat up one end of three rods of same dimensions but different materials. ધારો કે 5 મિનિટ પછી તમે આનું તાપમાન જુઓ. એકનું ટેમ્પરેચર T1 છે, બીજાનું T2 છે, ત્રીજાનું T3 છે. તો T1, T2, T3 સેમ હોય કે ન હોય? Is it necessary that these three temperatures are same or it is not necessary? No, sir, it is not necessary. Not necessary. કેમ? લંબાઈ સરખી છે, પહોળાઈ સરખી છે. Sir, બધાની conductivity અલગ હોય. વેરી ગુડ. કન્ડક્ટિવિટી અલગ અલગ હોય, વાહકતા જુદી જુદી હોય, પણ કન્ડક્ટિવિટી એટલે શું? સર નંબર ડેન્સિટી ઉપર ડિપેન્ડ કરે ને સર, બધામાં ઇલેક્ટ્રોન ડેન્સિટી અલગ અલગ હોય. ઓકે, સરસ. તો તમારે પહેલા ક્યાંક આવી ગયું હશે કે ઉષ્માનું વહન જે થાય ને એ ઉષ્માનું વહન કોની ઉપર આધાર રાખે? તો ઉષ્માનું વહન એક તો તમે કેટલો તાપમાનનો તફાવત આપો છો એની ઉપર આધાર રાખે. હાઉ મચ એનર્જી વિલ પાસ ડિપેન્ડ્સ ઓન હાઉ મચ ઇઝ ધ ટેમ્પરેચર ડિફરન્સ. ધારો કે એકની બદલે 2 મીણબત્તી રાખી તો વધારે એનર્જી ફ્લો થાય, બરાબર. સેકન્ડલી ઇટ ડિપેન્ડ્સ ઓન હાઉ મચ બ્રોડ ધી રોડ ઇઝ. જેમ રસ્તા પહોળા હોય એમ વધારે ટ્રાફિક પસાર થઈ શકે, આડછેદનું ક્ષેત્રફળ વધારે હોય તો વધારે ઉર્જા પસાર થઈ શકે.
તો કેટલી ઉર્જા પસાર થાય તો એ ડેલ્ટા ટી અને એના સમપ્રમાણમાં હોય અને એલ ના વ્યસ્ત પ્રમાણમાં હોય. એલ ઇઝ ધી લેન્થ. You can also write this L as delta x. તો હવે જ્યારે હું સપ્રમાણતાની નિશાની હટાવું ત્યારે એક અચળાંક આવે અને આ અચળાંક એટલે ઉષ્માવાહકતા. This K is thermal conductivity. Make it subject of formula. K is equal to delta Q upon delta T by delta X into A. એક છેડા કરતાં બીજા છેડાનું તાપમાન ઓછું હોય એટલે ડેલ્ટા ટી લ્યો ને તો એ હંમેશા ઋણ જ આવે. ધારો કે ડાબી બાજુના છેડાનું તાપમાન 150 ડિગ્રી હોય તો જમણી બાજુનું છે એ ઓછું હોય 90 ડિગ્રી. તો 90માંથી 150 બાદ કરો તો -60 મળે. એટલે હંમેશા અહીંયા ઋણની નિશાની હોય. તો આ જે છે આ રાશિ થર્મલ કન્ડક્ટિવિટી. જો આડછેદનું ક્ષેત્રફળ 1 એકમ લ્યો તો કે માટે આવું લખી શકાય minus delta Q upon delta T by delta X. Okay, this is called temperature gradient. જે છેદમાં જે રાશિ છે delta T by delta X એને temperature gradient કહેવાય. So now we want to derive expression of K in terms of number density and relaxation time. જે હમણાં તમે કીધું એમ જો વિદ્યુત પ્રવાહકોની સંખ્યા વધારે હોય ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે હોય તો કદાચ વાહકતાનું પ્રમાણ વધારે હોય એવું બને. તો એવું કોઈ સમીકરણ સૂત્ર અત્યાર સુધી આપણી પાસે નથી. તો આજે આપણે એ તારવવાની ટ્રાય કરશું. તો ધારો કે એલ લંબાઈનો સળિયો છે અને આ છેદનું ક્ષેત્રફળ એ છે. એનો એક છેડો છે એ આપણે ટી તાપમાને રાખીએ. સપોઝ one end of the rod is kept at T temperature. તો જે સેકન્ડ એન્ડ છે એનું ટેમ્પરેચર કેટલું હશે? ઓબ્વિયસલી ટી કરતાં તો ઓછું જ હોય. The temperature of second end must be less than T. So let it be T minus dt. Okay. So now how do I find out thermal conductivity મને કેવી રીતે મળશે? તો એક તો હું આ બે છેડા વચ્ચે જે ઉર્જાનો તફાવત છે એ હું જોઈશ કે ભાઈ પહેલા એન્ડ ઉપર કોઈ ઇલેક્ટ્રોન હોય તો એની ઉર્જા કેટલી, બીજા એન્ડ ઉપર કોઈ ઇલેક્ટ્રોન છે એની ઉર્જા કેટલી અને એ બે ઉર્જાનો તફાવત કેટલો છે. ધારો કે પહેલો એન્ડ છે ત્યાં ઇલેક્ટ્રોનની ઉર્જા ધારો કે 10 EV છે, બીજો એન્ડ છે ત્યાં ઇલેક્ટ્રોનની ઉર્જા ધારો કે 8 EV છે. સોરી, તો બે એન્ડ વચ્ચે ઉર્જાનો તફાવત કેટલો થયો? હાઉ મચ ઇઝ ધી એનર્જી ડિફરન્સ બિટવીન ધીસ ટુ એન્ડ્સ? ટુ ઇલેક્ટ્રોન વોલ્ટ. ઓકે, એ 2 ઇલેક્ટ્રોન વોલ્ટ છે શું? સર એનર્જી ડિફરન્સ બિટવીન ટુ એન્ડ્સ ઓફ કંડક્ટર. પણ એક ઇલેક્ટ્રોનનો ને, તમે એક ઇલેક્ટ્રોન પહેલા છેડા પાસેથી લ્યો અને એક ઇલેક્ટ્રોન છેલ્લા છેડા Yes, sir. પાસેથી લ્યો, બીજા છેડા પાસેથી લ્યો તો એ બેનો તફાવત 2 ઇલેક્ટ્રોન. એટલે એનો મતલબ એમ થાય કે જો ડાબી બાજુ 2 ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જા વધારે હોય તો એ જમણી બાજુ જવાની ટ્રાય કરશે. જેવું તમે એક એન્ડ ગરમ કરો એટલે લેફ્ટ એન્ડ ટુ રાઈટ એન્ડ થર્મલ એનર્જીનો ફ્લો થશે. પણ કેટલી થર્મલ એનર્જીનો ફ્લો થશે? કેટલી થર્મલ એનર્જીનો ફ્લો થાય? 2 ઇલેક્ટ્રોન વોલ્ટ. પણ 2 ઇલેક્ટ્રોન વોલ્ટ તો એક જ ઇલેક્ટ્રોનની છે. આવા તો ઘણા બધા ઇલેક્ટ્રોન હોય કે નહીં? સર ઇન્ટુ ધારો કે મોલ્સ 100 જેટલા ઇલેક્ટ્રોન હોય તો? ઇલેક્ટ્રોન. હા, એટલે મારે જો કુલ ઉર્જા જોતી હોય કે ભાઈ ફર્સ્ટ એન્ડ ટુ સેકન્ડ એન્ડ કેટલી ઉર્જા જશે તો મારે શું કરવું પડે? નંબર ઓફ ડેન્સિટી મલ્ટીપ્લાય કરવું પડે. હા, ઇન્ટુ 2 EV. આવું હું કરું ને તો મને ખબર પડે કે કેટલી ઉર્જા જશે. બરાબર? અને આ ડેલ્ટા ક્યુ છે એને આપણે આપણા કે ના સમીકરણમાં મૂકી દઈએ તો આપણને કે મળી જાય. ઇઝ ધેટ ક્લિયર?
Is that clear so far? યસ સર. ઓકે. હવે ડાબી બાજુથી જમણી બાજુ કેટલા ઇલેક્ટ્રોન જાય કેમ ખબર પડે? હાઉ ડુ વી નો હાઉ મેની ઇલેક્ટ્રોન્સ વિલ ગો ફ્રોમ લેફ્ટ એન્ડ ટુ રાઈટ એન્ડ? સર કરંટ ડેન્સિટી. પણ આમાં તો આપણે બેટરી જોડી જ નથી, તો કરંટ ડેન્સિટી કેવી રીતે મળે? બરાબર ને, બેટરી તો છે જ નહીં, તો કરંટ ડેન્સિટી કેવી રીતે મળશે? ઓકે, ધારો કે કોઈ એક વાહક છે અને વાહકમાં આપણે 600 ઇલેક્ટ્રોન લઈએ. બહુ ઓછા છે ઇલેક્ટ્રોનની સંખ્યા. અત્યારે ખાલી સમજવા માટે આપણે એવું માની લઈએ કે 600 ફ્રી ઇલેક્ટ્રોન. તો શું કરતા હોય? વોટ ધીસ ફ્રી ઇલેક્ટ્રોન્સ આર ડુઇંગ ઇનસાઇડ ધી મટીરિયલ? રેન્ડમ મોશન. રેન્ડમ મોશન કરતા હોય. કઈ બાજુ જતા હોય? ડાબી બાજુ, ઉપર, નીચે? સર રેન્ડમલી હોય, કોઈ બી બધી ડાયરેક્શનમાં હોય. બધી ડિરેક્શનમાં જતા હોય. ઓકે, તો બધા એકારે એવું નક્કી કરે કે પહેલા આપણે લેફ્ટ ટુ રાઈટ જઈએ, પછી ઉપર જશો, પછી નીચે જશો, પછી ડાબે જશો, જમણે જશો, એવું હોય? નો સર, બધા અલગ અલગ રેન્ડમ ડાયરેક્શન. એટલે કેવી? હે? સર બધા અલગ અલગ ડાયરેક્શનમાં હશે. ઓકે, એક આપણે છે ને પૂર્વધારણામાં એવું આપણે કીધું હતું કે electrons move randomly but they move in such a way that resultant velocity is zero. પરિણામી વેગ શૂન્ય થવો જોઈએ. એનો મતલબ એવો થાય કે જેટલા ઇલેક્ટ્રોન જમણી બાજુ જાય એટલા જ ડાબી બાજુ જાય, જેટલા ઉપર જાય એટલા જ નીચે જાય, જેટલા આગળ જાય એટલા જ પાછળ જાય. ઓકે, તો આનો મતલબ એમ થયો કે જો હું એમ કહું કે 100 ઇલેક્ટ્રોન રાઈટ સાઈડ જાય તો 100 લેફ્ટ સાઈડ જતા હોય. જો 100 ઉપર જતા હોય તો 100 નીચે જતા હોય. જો 100 ઇલેક્ટ્રોન બહારની બાજુ આવતા હોય તો એટલા ને એટલા અંદરની બાજુ જતા હોય. ધ મોશન ઇઝ રેન્ડમ બટ ધ મોશન ઇઝ ઇન સચ અ વે that resultant velocity is zero. Suppose left side to right side 200 જાય અને right side to left side 100 જાય, તો આનો મિનિંગ શું થયો કે વાહકમાં તો વિદ્યુત પ્રવાહ વહે છે. બેટરી વગર કોઈ દિવસ ઇલેક્ટ્રિક કરંટ મળે? ઇલેક્ટ્રિક કરંટ મળે? ન મળે. તો એનો મતલબ શું થયો કે બધી બાજુ જે ઇલેક્ટ્રોનનું ડિસ્ટ્રીબ્યુશન છે એ યુનિફોર્મ હોવું જોઈએ, રાઈટ? So electrons must be moving uniformly in all 6 directions. So if you have 600 electrons, the distribution must be like 100, 100, 100, 100 in each possible direction. ઋણ x દિશામાં 100, તો ધન x દિશા ઉપરની બાજુ, નીચેની બાજુ 100, આગળ 100 તો પાછળ 100. આવું હોવું જોઈએ. હવે આમાંથી આપણા કામના કોણ છે? જે આપણી ઉષ્મા ઉર્જા છે. ગો બેક ટુ અવર પ્રોબ્લેમ. વી આર લુકિંગ ફોર ધી ઇલેક્ટ્રોન્સ વિચ આર ગોઈંગ ટુ કેરી એનર્જી. આપણે જે સળિયો ગરમ થવા મૂક્યો તો હવે તો ગરમ થઈ ગયો હશે. જો ઉપરની આકૃતિમાં જુઓ તો એમાં ફર્સ્ટ એન્ડ થી સેકન્ડ એન્ડ બાજુ કેટલા ઇલેક્ટ્રોન જાય છે? આપણે તો એનું જ કામ છે, ઉપર નીચે જે ઇલેક્ટ્રોન જાય એનું આપણે કંઈ કામ નથી. તો કેટલા ઇલેક્ટ્રોન ફર્સ્ટ એન્ડ થી સેકન્ડ એન્ડ બાજુ જતા હશે? એ લોકો આપણી ઉર્જા લઈ જશે. The electrons 100. which go from left hand to right are useful to us because they will carry our energy. તો કેટલા જશે? લેફ્ટ ટુ રાઈટ કેટલા જશે? 100. 100. પણ 100 તો મેં એવું માન્યું હતું કે ટોટલ છે એ 600 છે, એટલા માટે 100. ટોટલ n હોય તો n/6. જો ટોટલ 6. n હોય તો n/6 by 6. થાય. બરાબર? હેલો સર. હા બોલો. સર આમાં ઇરેગ્યુલર ડિસ્ટ્રીબ્યુશન ન થઈ શકે કારણ કે એટલે 200 અપ 200 ડાઉન છે. કરીએ ઉભો રહે. હવે માની લે કે આ જે 100 છે
જે પોઝિટિવ એક્સ બાજુ મેં 100 લીધા એની બદલે આપણે પોઝિટિવ એક્સ દિશામાં 200 જાય છે એવું માની લઈએ અને નેગેટિવ એક્સ છે ત્યાં 50 જાય છે એવું માની લે ધારો કે સર એમ નહીં તો સર આમ એટલે ઉપર નીચે સર સેમ આપણે મીન્સ મેઝરમેન્ટ હોય 100 તો નીચે બી 100 એમ પણ હા એટલે આપણે એક બાજુ 200 લઈ લઈએ એક બાજુ 50 લઈ લઈએ એમ હા તો એટલે જે ચાર્જ ડિસ્ટ્રીબ્યુશન છે ને એ યુનિફોર્મ ન થાય એટલે કેવું થાય કોઈ એક સરફેસ ઉપર ઓછા ઇલેક્ટ્રોન અને બીજી સરફેસ ઉપર વધારે ઇલેક્ટ્રોન થઈ ગયા કે નહીં હા યસ સર ઓકે સમજો એટલે એ તે જે ચાર્જનું ડિસ્ટ્રીબ્યુશન છે એ તો યુનિફોર્મ જ રહેવું જોઈએ એટલા માટે એ શક્ય નથી એમ આઈ ક્લિયર યસ સર થેન્ક યુ ઓકે તો હવે પાછા મૂળ મુદ્દા ઉપર આવીએ સ્લાઇડમાં આ જે ઇક્વેશન છે ડેલ્ટા ક્યુ ઇઝ ઇક્વલ ટુ નંબર ઓફ ઇલેક્ટ્રોન ઇન્ટુ 2 EV એમાં હવે નંબર ઓફ ઇલેક્ટ્રોનની જગ્યાએ મારે શું લખવાનું છે નંબર ઓફ ઇલેક્ટ્રોનની જગ્યાએ મારે શું લખવાનું n/6 n/6 લખવાનું ઓકે હજી હું એક ચેન્જ કરું તમારે આવું કંઈક પહેલા આવી ગયું હશે સ્મોલ n બરાબર કેપિટલ n ના છેદમાં વોલ્યુમ અથવા તો સ્મોલ n બરાબર કેપિટલ n ના છેદમાં a ઇન્ટુ l યસ સર સેમિકન્ડક્ટર્સમાં સેમિકન્ડક્ટરમાં આવી ગયું હશે તમને સ્લાઇડ ઉપર દેખાય છે સ્મોલ n નું સૂત્ર મેં લખ્યું દેખાય છે નો સર No, sir. ઓકે No. વેઇટ ફોર સમ ટાઈમ હવે દેખાય છે No, sir. Yes, I'm on mobile network. The visuals are lagging behind. Now, Yes, sir. Now visible. okay. તો સ્મોલ n નું કયું સૂત્ર છે સ્મોલ n નું સૂત્ર જુઓ તો સ્ક્રીન ઉપર શું દેખાય કેપિટલ n/વોલ્યુમ હા તો એકમ કદ દીઠ વિદ્યુતભાર વાહકોની સંખ્યા બરાબર હવે એમાંથી કેપિટલ n ના સૂત્રનો કરતા બનાવો મેક કેપિટલ n સબ્જેક્ટ ઓફ ફોર્મ્યુલા વોટ યુ વિલ ગેટ સ્મોલ n ઇન્ટુ વોલ્યુમ થાય બરાબર તો આપણે જે n/6 છે એની જગ્યાએ સ્મોલ n ઇન્ટુ a ઇન્ટુ l/6 આવું લખી શકાય now what we will write is n/6 is equal to 1/6 small n into velocity આવું સૂત્ર ક્યાંથી આવ્યું કેપિટલ n/6 is equal to 1/6 into small n into velocity આવું ક્યાંથી આવ્યું જો તમે એકમ સમયમાં પસાર થતા ઇલેક્ટ્રોનની સંખ્યા ગોતતા હો તો અહીંયા છેદમાં t પણ આવશે અને l/t એટલે શું l/t એટલે વેલોસિટી વેલોસિટી અને એ ક્યાં વયો ગયો તો કે આપણે એકમ આડછેદના ક્ષેત્રફળની વાત કરીએ વી ટોક અબાઉટ ક્રોસ સેક્શનલ એરિયા ઓફ 1 યુનિટ તો એ નું મૂલ્ય 1 થઈ જાય અને l/t ની જગ્યાએ v મૂકી દઈએ સો this is what we get capital N/6 is equal to 1/6 into small n into v ઓકે આ શું મળ્યું આ જે 1/6 into nv છે એ શું છે which quantity it is કઈ રાશિ છે આ
એકમ સમયમાં ડાબી બાજુથી જમણી બાજુ જતા ઇલેક્ટ્રોનની સંખ્યા કઈ રાશિ છે? એકમ સમયમાં ડાબી બાજુથી જમણી બાજુ જતા ઇલેક્ટ્રોનની સંખ્યા. એ સંખ્યા આપણે શું કામ જોવે છે? વાય ડુ વી નીડ ધેટ નંબર? એમાં આપણને શું કામ રસ છે? સર એનાથી એનર્જી ડિફરન્સ મળશે. હા, કારણ કે આ જે ઇલેક્ટ્રોન છે ને એ આપણી ઉર્જા લઈ જશે. ડાબી બાજુથી જમણી બાજુ આપણી ઉર્જા લઈ જવામાં આટલા ઇલેક્ટ્રોનનું છે આપણે કામ છે. ટોટલ કેટલા ઇલેક્ટ્રોન છે એનીથી આપણને કોઈ ફેર નથી પડતો. કેટલા લેફ્ટ ટુ રાઈટ, કેટલા ફર્સ્ટ હેન્ડ ટુ સેકન્ડ હેન્ડ જાય એ મહત્વનું છે આપણી માટે. સો વી વોન્ટેડ અ નંબર એન્ડ ધીસ ઇઝ વોટ વી. હવે મેં આ જે ઉદાહરણ આપ્યું એમાં મેં 2 ઇલેક્ટ્રોન વોલ્ટ એનર્જી લઈ લીધી, પણ ખરેખર 2 ઇલેક્ટ્રોન વોલ્ટ હોય એવું તો જરૂરી નથી. જો જમણી બાજુ ઉપર ખૂણામાં જુઓ, E1 is equal to 10 eV, E2 is equal to 8 eV અને ડિફરન્સ છે 2 eV. નેસેસરી કે આવા જ તે આંકડા હોય. સો it is very much possible that the temperature is different, values are different. So let us consider that the value of energy at end 1 ધારો કે જે ડાબી બાજુનો છેડો છે લેફ્ટ હેન્ડ, ત્યાં ઇલેક્ટ્રોનની એક ઇલેક્ટ્રોનની ઉર્જા હાફ mv1 સ્ક્વેર છે. તો હાફ mv1 સ્ક્વેરની જગ્યાએ 3/2 kBt લખી શકાય, કારણ કે ત્યાં જે ટેમ્પરેચર છે એ ટી છે. એવી રીતે જમણી બાજુ જઈએ તો બીજો જે છેડો છે ત્યાં એક ઇલેક્ટ્રોનની ઉર્જા કેટલી હોય? તો કે ધારો કે હાફ mv2 સ્ક્વેર છે. તો એની જગ્યાએ 3/2 kB t માઇનસ dt લખી શકાય. તો આ બે ઇલેક્ટ્રોનની ઉર્જાનો તફાવત કેટલો થયો? હાફ mv1 સ્ક્વેર શેનું સૂત્ર છે? હાફ mv1 સ્ક્વેર શેનું સૂત્ર છે? કાઇનેટિક એનર્જી ઓફ ઇલેક્ટ્રોન એટ ફર્સ્ટ હેન્ડ. હા, એક ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા, જે પહેલા છેડે છે એવા એક ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા. હાફ mv2 સ્ક્વેર શું છે? કાઇનેટિક એનર્જી ઓફ ઇલેક્ટ્રોન એટ સેકન્ડ હેન્ડ. બરાબર. હવે એ બેની ઉર્જાનો તફાવત લઈએ તો શું મળે આપણને? એનર્જી ડિફરન્સ. એક ઇલેક્ટ્રોનની ઉર્જામાં કેટલો ફેર પડે? બે છેડા ઉપર એક એક ઇલેક્ટ્રોન લઈએ તો એની ઉર્જામાં કેટલો ફેર પડે? અને એનું મૂલ્ય કેટલું આવે? 3/2 kB dt. પણ આવા તો ઘણા બધા ઇલેક્ટ્રોન હોય. સો વોટ ઇઝ ધી ટોટલ ડિફરન્સ ઓફ એનર્જી? ટોટલ ડિફરન્સ ઓફ એનર્જી of electrons between end 1 and end 2. બે છેડા ઉપર જેટલા ઇલેક્ટ્રોન છે એની ઉર્જાનો કુલ તફાવત કેટલો થાય? તો એની માટે મારે n/6 into 3/2 kB dt આવું લેવું પડશે. And then we know that n/6 is 1/6 small n into v 3/2 kB dt.
તમને સ્ક્રીન ઉપર ડેલ્ટા ક્યુ નું સૂત્ર દેખાય છે? Yes, sir. Yes, sir. ઓકે, તો ડેલ્ટા ક્યુ છેલ્લે આપણને શું મળ્યું? 1/4 n kb into v into dt. n/6 નું મૂલ્ય આપણે મૂક્યું. We substituted n/6 is equal to 1/6 into number density into velocity, and in second bracket we have 3/2 kb dt. So simplify 1/6 and 3/2 will give you 1/4 n kb v into dt. But previously we had delta q given as k into check this equation, k is equal to delta q upon temperature gradient अथवा तो delta q is equal to k into temperature gradient. So comparing this two, we get k dt by dx is equal to 1/4 n kb v dt, and then k is 1/4 n kb v dx. I think my screen is lagging behind my audio. તમારી સ્ક્રીન ઉપર જે લાસ્ટ સ્ટેપ છે k is equal to 1/4 n kb v dx, is that clear? એમાં કોઈને કઈ ડાઉટ છે? Any doubt in last step of middle column? K is equal to 1/4 n kb v dx. Is that okay? You will get recording of this lecture, so you will be able to watch it again. But if you have any doubt right now, you can ask. So now instead of dx, we can take mean free path lambda. What is mean free path? Free path એટલે અથડામણ અનુભવ્યા વગર ઇલેક્ટ્રોન કેટલો રસ્તો કાપે એને free path કહેવાય. The distance traveled by electron without colliding is free path, and average of free paths is called mean free path. So mean free path lambda લઈ શકાય dx ની જગ્યાએ, અને એની ઉપરથી k is equal to 1/4 n kb v into lambda we can take. Now we know that velocity is distance upon time. So velocity is lambda by tau. We can write velocity to be lambda by tau. And what is lambda? It is velocity into tau. So replace lambda with v tau, and then what we get is k is equal to 1/4 n kb v square tau. The last step in box, જે જમણી બાજુ સૌથી નીચેનું બોક્સમાં મૂકેલું ઇક્વેશન છે એ થર્મલ કન્ડક્ટિવિટીનું ઇક્વેશન છે,
જે વિદ્યુતભાર વાહકની સંખ્યા ઉપર આધારિત છે, ઇલેક્ટ્રોનના ડ્રિફ્ટ વેગ અને રિલેક્સેશન ટાઈમ ઉપર આધારિત છે. સો ધીસ ઇઝ ધી expression we are looking for, equation of thermal conductivity. Let us have quick look at this topic in answer. જો પૂછાય તો કેવી રીતે લખવાનું. So consider thermal conductivity of a conductor which can be defined. The conductor is of length L, cross sectional area A, and per unit time. So small t will not appear anywhere because we consider small t to be 1 second. So temperature gradient છે dt by dx છે. Can you see screen? Screen ઉપર પહેલો point દેખાય છે? આન્સર નો પહેલો point screen ઉપર દેખાય છે? No, sir. Okay, then I'll have to wait. Any change in screen? Let me know when screen changes. Yes, sir. Okay, so in first point we describe all the variables. જેટલી રાશિ છે એને આપણે વ્યાખ્યા આપવી પડે. તો Q છે એ એક છેડેથી બીજા છેડે જેટલી ઉષ્મા ઉર્જા છે એનો જથ્થો જે વાહક છે એના આડછેદનું ક્ષેત્રફળ આપણે A લઈએ અને એકમ સમયમાં Q જેટલી ઉર્જા જાય છે એવું આપણે માની લઈએ. તો જે સમય છે સ્મોલ t એનું મૂલ્ય 1 સેકન્ડ હશે. ટેમ્પરેચર ગ્રેડિયન્ટ એટલે એકમ અંતર દીઠ ઉત્પન્ન થતો તાપમાનનો તફાવત એને dt by dx કહી દઈએ. તો થર્મલ કન્ડક્ટિવિટી છે એની વ્યાખ્યા Q is equal to K is equal to Q upon minus dt by dx આવું લખી શકાય. એનો જે એકમ છે યુનિટ ઓફ થર્મલ કન્ડક્ટિવિટી ઇઝ watt per meter per Kelvin. Now this equation 1 can be written as Q dx by dt અને પછી dx ની જગ્યાએ આપણે લેમ્ડા લઈ લેશું. તો Q lambda by dt. This is how we can write equation 1, Q into lambda upon dt. So we will need this equation in the derivation. So keep equation 1 in mind. You can take screenshot of this slide. I am changing it. Now at first end, if you consider any electron, the energy of electron at first end can be given as half mv1 square. અને half mv1 square નું મૂલ્ય કેટલું છે? એક છેડા ઉપર ઇલેક્ટ્રોન લઈએ પહેલા છેડા ઉપર તો એની ઉર્જા કેટલી હોય? 3/2. શું હતું 3/2? kb dt. kb t. અને બીજા એન્ડ ઉપર જઈએ તો ત્યાં તાપમાન કેટલું હોય? 3/2 નો હોય. ત્યાં kb ટેમ્પરેચર t2 કેટલું હોય? t minus dt. તો સેકન્ડ એન્ડ ઉપર જે ઇલેક્ટ્રોન છે એની ઉર્જા કેટલી થાય? 3/2 kb t minus dt. Okay, so what is the difference of energy? આ બેની ઉર્જાનો તફાવત કેટલો થાય? dt 3/2 kb dt. બરાબર. અને આ તો એક ઇલેક્ટ્રોનની ઉર્જાનો તફાવત થયો. આવા કેટલા બધા ઇલેક્ટ્રોન જતા હશે? તો ટોટલ કેટલી ઉર્જા લેફ્ટ ટુ રાઈટ જાય? For that we will need to multiply this with number of electrons going from end 1 to end 2. And how many electrons are going from end 1 to end 2? કેટલા ઇલેક્ટ્રોન લેફ્ટ ટુ રાઈટ જાય છે?
1/6 NV. So difference of energy of one electron between two ends is 3/2 kb dt. And electrons move in all six direction uniformly. Electrons છ દિશામાં એક સરખી રીતે વહેંચાયેલા હોય. તો કોઈ પણ એક દિશા લ્યો એમાં કેટલા ઇલેક્ટ્રોન જતા હોય? 1/6 NV. અને જે 1/6 NV છે એટલા ઇલેક્ટ્રોન ઉર્જાનું વહન કરે છે. તો 1/6 NV કુલ કેટલી ઉર્જા લઈ જશે? The energy transported by this number of electron can be given as 1/6 NV into 3/2 kb dt. That is 1/4 NV kb dt. આટલી ઉર્જા એકમ સમયમાં એક છેડેથી બીજા છેડા સુધી જાય. હવે Q નું બીજું સૂત્ર આપણી પાસે હતું. કયું સૂત્ર હતું? Q is equal to K dt by lambda. જે થર્મલ કન્ડક્ટિવિટી છે એની ડેફિનેશન ઉપરથી ઇક્વેશન 1 આપણે લઈએ તો આવું એક સૂત્ર હતું. Q is equal to K dt by lambda. સિક્સ્થ ઇક્વેશન તમારી સ્ક્રીન ઉપર દેખાય છે? નો સર. છઠ્ઠું સમીકરણ દેખાય તમારી સ્ક્રીન ઉપર? No, sir. हाँ सर. Okay. Okay, I am waiting. So now visible. આવે એટલે મને ઓકે. તો K is equal to Q upon minus dt by dx. આવું ઇક્વેશન 1 હતું અને એની ઉપરથી ઇક્વેશન 6 આવ્યું છે. અને 6 જે છે એ ઇક્વેશન 5 માં સબસ્ટિટ્યુટ કરો and at the end you get seventh one which is equation of K, thermal conductivity, 1/4 NV kb by lambda. What to do with lambda now? સેવન્થ ઇક્વેશનમાં લેમ્બડા છે એની જગ્યાએ શું મૂકવાનું છે? વેગ ગુણ્યા સમય. લેમ્બડા is mean free path. You can replace it with velocity into time. And then your equation will be 1/4 n v square kb into tau. જો સેવન્થ ઇક્વેશનમાં લેમ્બડાની જગ્યાએ વેલોસિટી ઇન્ટુ ટાઈમ મૂકો તો શું મળશે તમને? 1/4 n kb v square into tau, and that is the final equation of thermal conductivity, and that is what we are supposed to derive. So that was the second topic for today, and that is all for today. Let us sum up what we have done. Ninth equation તમારી સ્ક્રીન ઉપર દેખાય છે? નો સર. Yes sir, now visible. હવે દેખાય છે નાઇન્થ ઇક્વેશન? Yes, sir. Yes, sir. આ ઇક્વેશન લાસ્ટ સ્ટેપ છે, આ આપણે ડિરાઈવ કરવાનું હતું. સો વોટ વી હેવ ડન ટુડે? આજે આપણે કેટલું કામ કર્યું? શું કર્યું આજના લેક્ચરમાં? બે ટોપિક કર્યા. કન્ડક્ટિવિટી ને થર્મલ કન્ડક્ટિવિટી. હા, વિદ્યુત વાહકતા અને ઉષ્મા વાહકતા. We did derive expression for electrical conductivity sigma and thermal conductivity K. અને આમાંથી બે ક્વેશ્ચન પૂછાઈ શકે. પહેલો ક્વેશ્ચન, derive expression for electrical conductivity of a metal based on Drude and Lorentz theory. બીજો છે derive expression for thermal conductivity. બરાબર? તો આટલું આજનું લેક્ચર હતું. આની ઉપરથી અત્યારે LT2 આવી ગઈ હશે, તો રાત સુધીમાં
એટેમ્પ્ટ કરજો. 3 મિનિટ મોડું થઈ ગયું છે. સો આઈ એમ એન્ડિંગ ધીસ મીટિંગ નાવ. યુ કેન ઓલ લીવ એન્ડ જોઈન યોર નેક્સ્ટ લેક્ચર. કાલે અથવા પરમ દિવસે તમારું એક એક્સ્ટ્રા લેક્ચર હશે જે હું પોસ્ટમાં એનાઉન્સ કરીશ. તો પોસ્ટ જોતા રહેજો. કાલે અથવા પરમ દિવસે એક એક્સ્ટ્રા લેક્ચર તમારું હશે. રાઈટ, ડુ કીપ વોચ ઓન પોસ્ટ. See you, take care. We'll meet next time.